હેલો ફ્રેન્ડ્સ, સ્વાધ્યાય 6.4 પ્રશ્ન નંબર 8 અને 9 જોઈએ તથા ટૂંકા પ્રશ્નો જોઈએ. જે અંતર્ગત તમને 8મા પ્રશ્નમાં કહે છે કે D એ BC નું મધ્યબિંદુ હોય. એટલે કે D છે એને તમારે ત્રિકોણ ABC ની અંદર કોઈ જગ્યાએ D લો કે જેથી BC નું શું બની જાય મધ્યબિંદુ. તથા બે સમબાજુ ત્રિકોણ આપણને મળે છે. એક ત્રિકોણ ABC મળે છે, બીજો ત્રિકોણ મળે છે AB. જો આપણે આકૃતિ તરફ જઈએ તો આવું લખી શકાય કે આ માની લો કે ત્રિકોણ ABC છે. હવે તમને એવું કહે છે કે ત્રિકોણ ABC નું મધ્યબિંદુ શું છે D. તો એ BD જેની બાજુ હોય તેવો એક સમબાજુ ત્રિકોણ વિચારી અને સમબાજુ ત્રિકોણની અંદર કયો મળે છે તો કે BDE ત્રિકોણ આપણને મળે છે. હવે આપણે તો કે જ્યારે પણ સમબાજુ ત્રિકોણો હોય ત્યારે હંમેશા તે એકબીજાને સમરૂપ હોય. શું કામ સમરૂપ હોય તો કે સમબાજુ ત્રિકોણના ત્રણેય ખૂણાઓ કેવા હોય તો કે 60 60 60 હોય. એટલે કે સમબાજુ ત્રિકોણમાં તમે 6 રીતે સમરૂપતા દર્શાવી શકો. તેમાં આપણે એક લઈ લઈએ એટલે કે ત્રિકોણ ABC એ સમરૂપ હું લખી શકું. શું લખી શકાય તો કે BED લખી શકાય. ABC એ સમરૂપ શું લખી શકાય તો કે હું B ની સાથે B રાખું એવી રીતે લખું તો EBD એમ લખી શકું. એટલે કે EBD હું લખું. હવે આપણે શું જોવું છે તો કે ક્ષેત્રફળનો ગુણોત્તર એટલે કે ABC ત્રિકોણનું ક્ષેત્રફળ અને EBD ત્રિકોણનું ક્ષેત્રફળનો ગુણોત્તર શું થાય તો કે AB અપોન શું લખી શકાય EB એનો તમે વર્ગ લખી શકો અથવા તો શું લખી શકો BC અને BD એનો વર્ગ લખી શકો. હવે આપણે જરૂર પડશે ખાલી કોની તો કે એક BC ની એક BD ની. તો આપણે AB અપોન EB ગુણોત્તરની જરૂર નથી. હવે આપણે વિચારીએ કે D તો શું કીધેલું છે તો કે BC નું મધ્યબિંદુ છે. BC નું મધ્યબિંદુ D હોય તો એવું કહી શકાય કે BD એ 1/2 BC હોય. અને જો એ 1/2 BC હોય તો એવું પણ કહી શકાય કે 2BD BC એવું લખી શકાય. જેનો ઉપયોગ આપણે આ પરિણામમાં કરીએ તો ABC અપોન આપણને EBD ત્રિકોણના ક્ષેત્રફળનો ગુણોત્તર તો કે BD હતું ત્યાં આગળ શું લખી શકાય તો કે BC હતું ત્યાં આગળ બે વખત BD એવું તમે લખી શકો. અને છેદમાં તો BD છે તે અને એનો વર્ગ કરવાનો. BD અને BD કેન્સલ થાય તો 2 નો વર્ગ 4 છેદમાં 1 એટલે આપણને ગુણોત્તર ક્ષેત્રફળનો શું મળે 4/1. હવે સામાન્ય રીતે આપણે એવું યાદ રાખીએ કે જો તમે મધ્યબિંદુને જોડો તો ત્રિકોણ હોય કેવો થઈ જાય અડધો થઈ જાય. ત્રિકોણ અડધો થાય એનો અર્થ થઈ જાય કે ક્ષેત્રફળ ચોથા ભાગનું થાય. આ વિધાન સીધું હવે તમારે યાદ રાખી લેવાનું. એની સાબિતી આપણે જોઈ કઈ રીતે થાય છે. હવે તમને અહીંયા આગળ ક્ષેત્રફળ છે બે સમરૂપ ત્રિકોણની બાજુનો ગુણોત્તર આપી દીધો અને ગુણોત્તર ઉપરથી આપણે શું જોઈએ ક્ષેત્રફળનો ગુણોત્તર. ક્ષેત્રફળનો ગુણોત્તર લાવવા માટે શું કરવું જોઈએ તો કે પ્રમેય 6.6 નું વિધાન યાદ કરીએ કે બે સમરૂપ ત્રિકોણના ક્ષેત્રફળનો ગુણોત્તર બરાબર અનુરૂપ બાજુઓનો ગુણોત્તર આખા ઉપર શું લખી શકાય વર્ગ. તો અહીંયા આગળ અનુરૂપ બાજુઓનો વર્ગ કે છે 4/9 તમારે 4/9 નો શું કરવો પડે વર્ગ. આગળ લખવું પડે કે આ ત્રિકોણના ક્ષેત્રફળનો ગુણોત્તર બરાબર બાજુઓના ગુણોત્તરનો વર્ગ એટલે કે 4/9 નો વર્ગ. 4 નો વર્ગ કેટલો થઈ જાય 16 અને 9 નો વર્ગ શું થઈ જાય 81. એટલે ક્ષેત્રફળનો ગુણોત્તર આપણને મળશે 16/81. હવે અન્ય પ્રશ્ન જોઈએ કે આ જ પ્રશ્નની અંદર તમને ત્રિકોણની બાજુઓનો ગુણોત્તર આપ્યો હોય અને એવું પૂછવું હોય કે ત્રિકોણની પરિમિતિનો ગુણોત્તર શોધો. શું કે ત્રિકોણની પરિમિતિ છે તેનો શું શોધો ગુણોત્તર શોધો. બે સમરૂપ ત્રિકોણની પરિમિતિનો ગુણોત્તર શોધો. તો આપણે હું તમને સમજાવવા માટે બે ત્રિકોણ અત્યારે પહેલા લઈ લઉં. આ માહિતી ખૂબ જ તમારે ઉપયોગી થશે. ત્રિકોણ ABC અને ત્રિકોણ PQR એની વચ્ચે તમને શું આપેલું સમરૂપતા આપેલી છે. હવે આને ઉપરથી આપણે લખી શકીએ કે ત્રિકોણ ABC અને ત્રિકોણ PQR જો સમરૂપ હોય તો અનુરૂપ બાજુઓના ગુણોત્તર લખી શકાય. એટલે AB અપોન PQ લખી શકાય, BC અપોન તમે QR લખી શકો અને AC અપોન શું લખી શકો PR. હવે તમે વિચારો કે જો હું
અંશમાં કોઈ પણ બે બાજુનો સરવાળો કરો એટલે કે AB અને BC જે મને અંશમાં છે એ બંનેનો સરવાળો કરો તમારે છેદમાં PQ અને QR નો સરવાળો કરો તો ગુણોત્તર કેવો રહે સમાન જ રહે એટલે કે આની બરાબરમાં તમને એવો પણ પ્રશ્ન પૂછે કોઈ પણ બે બાજુના માપનનો સરવાળાનો ગુણોત્તર તો AB/BC અને PQ/QR પણ કેવું રહે સમાન રહે એવી જ રીતે BC+AC/QR+PR સમાન હોય એવી જ રીતે AB+AC બરાબર AB+AC છેદમાં PQ+PR ગુણોત્તર પણ કેવો રહે સમાન લખી શકાય હવે માનો કે તમને એવું કીધું હોય કે ત્રણેય બાજુનો સરવાળો એનો જ અર્થ થાય કે ત્રિકોણની પરિમિતિ એટલે કે તમે અંશમાં જો ત્રિકોણની ત્રણેય બાજુનો સરવાળો કરો તો AB+BC+AC અને છેદમાં તો કે ત્રિકોણ PQR છે એની ત્રણેય બાજુ એટલે PQ QR અને PR તો ત્રિકોણ ABC ની પરિમિતિ અને છેદમાં શું લખી શકાય તો કે ત્રિકોણ PQR ની પરિમિતિ એટલે કે ત્રિકોણ PQR ની પરિમિતિનો ગુણોત્તર હંમેશા કોની જેટલો થાય તો કે કોઈ પણ બાજુઓ હોય તેના ગુણોત્તર જેટલો જ થાય એટલે કે પરિમિતિને એવું નહીં કરવાનું કે ત્રણ વખત આપણે બાજુઓ લઈ લઈએ ગુણોત્તર હંમેશા સરખો જ રહે તમે સરખી સંખ્યા ઉમેરો તો ગુણોત્તર પણ કેવો રહે સરખો જ રહે તો 4/9 હતું તે જ ત્રિકોણ ABC ની પરિમિતિ અને ત્રિકોણ PQR ની પરિમિતિ થશે હવે માનો કે અહીંયા આપણે પ્રશ્ન ઉલટાવી નાખ્યો પ્રશ્ન ઉલટાવે એટલે શું કે તો કે તમને એવું કે બે ત્રિકોણના બે સમરૂપ ત્રિકોણના ક્ષેત્રફળો છે તેનો ગુણોત્તર જો 4/9 હોય ક્ષેત્રફળનો ગુણોત્તર જો 4/9 હોય તો અનુરૂપ બાજુઓના ગુણોત્તર શોધો અનુરૂપ બાજુઓનો ગુણોત્તર શોધો હવે ક્ષેત્રફળ આપી દીધું તો આપણી પાસે સૂત્ર છે કે બે સમરૂપ ત્રિકોણના ક્ષેત્રફળનો ગુણોત્તર બરાબર શું લખી શકાય તો કે અનુરૂપ બાજુઓનો ગુણોત્તર પણ એનો શું થાય વર્ગ થાય મારે ફક્ત અનુરૂપ બાજુઓનો શું મેળવવાનો હોય ગુણોત્તર મેળવવું તો આ વર્ગ છે બીજી બાજુ શું કરવું પડે વર્ગમૂળ કરવું પડે એટલે કે મને ગુણોત્તર મળે 2/3 એટલે આવું ખાસ ધ્યાન રાખવું પ્રશ્ન ફેરવાય પણ ક્યારેક જાય તો આ તમને પ્રશ્ન પસંદ પડશે જય હિન્દ જય ભારત